नमस्कार मित्रों, स्वागत है फरी एक नवा विडियो पर अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज ना आ वीडियो में आप रेलवे टिकट बुकिंग करावा माटे IRCTC एप्लिकेशन पर रजिस्ट्रेशन कई रीते करव विषे माहिती मेळवीशुं। ते पहला जो अपनी आ यूट्यूब चैनल पर नवा आवेला होय अने चैनल ने हजी सुधी सब्सक्राइब न करी होय तो चैनल ने सब्सक्राइब करी बाजू में रहेल बेल आइकन प्रेस करी ऑल नोटिफिकेशन चालू करी लेवा विनंती, जेथी करी अपनी चैनल पर ज्यारे पण अवनवी माहिती मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनो नोटिफिकेशन तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आजनो आपणो आ टॉपिक। तो मित्रों, शुं तमे रेलवेमां मुसाफरी करवा मांगो छो? तो रेलवेनी ऑनलाइन टिकिट बुक करवा माटे IRCTCની એપ્લિકેશનમાં रजिस्ट्रेशन कई रीते करवू ते अंगेनी संपूर्ण माहिती आपणे आ वीडियो में मेळवाना छीए। तो वीडियो ने छेले सुधी जोता रहेजो जेथी करी अने जो तमे ऑनलाइन रेलवे टिकट बुकिंग करावा मागता होय तो तेना माटे पहला आपणे IRCTC नो एप्लिकेशन में रजिस्टर करवू पड़शे। तो ते रजिस्ट्रेशन कई रीते करवू ते अंगेनी संपूर्ण माहिती तमने ख्याल आवी जाय। तो चालो हवे हुं तमने मोबाइल नी स्क्रीन पर लई जाउं छुं अने त्यां आपणे स्टेप बाय स्टेप जे IRCTC नी एप्लिकेशन में रजिस्ट्रेशन कई रीते करवू तेनी माहिती जोता जईए। तो मित्रों, आपणे ट्रेन टिकिट बुक करावा माटे सौ प्रथम आपणा मोबाइल में IRCTC नी एप्लिकेशन इंस्टॉल करवी पड़शे। तो तेना माटे हूँ सौ प्रथम अहींया प्ले स्टोर खोली लउं छुं अने प्ले स्टोर खोली लीधा पछी आपणे त्यां IRCTC लखी अने सर्च करी लईशुं। तो चलो हूँ लखी लो IRCTC। तो IRCTC लखी तब सर्च करशो एटले आ प्रमाणेनो लोगो तमने जोवा मळी जशे। तमे अहींया जोई शको छो IRCTC रेल कनेक्ट। तो आ लोगो वाली एप्लिकेशन छे ते आपणे इंस्टॉल करवानी रहेशे। तो चलो हूँ अहींया इंस्टॉलना बटन पर क्लिक करी दऊं छुं अने मारा मोबाइल में IRCTC रेल कनेक्टनी एप्लिकेशन इंस्टॉल करी लउं छुं जे 14.98 MB छे। तो तमे जोई रह्या छो मारा मोबाइल में IRCTC रेल कनेक्टनी एप्लिकेशन इंस्टॉल थई रही छे। तो एप्लिकेशन इंस्टॉल थई गया पछी आपणे तेने ओपन करी लईशुं अने ओपन करतानी साथे आपणी पासे केटला एक्सेस मांगशे तो तेने एलो आपी देवानुं रहेशे। तो एलो आप्या पछी आ प्रमाणेनो एक एलर्ट मेसेज जोवा मळशे। तो आ मेसेजमां पण आपणे ओके बटन पर क्लिक करी दईशुं जे क्लिक करतानी साथे आ प्रमाणे IRCTC रेल कनेक्टनो जे એપ્લિકેશનનો ઇન્ટરફેસ છે તે તમને જોવા મળી જશે અને આ ઇન્ટરફેસમાં તમને અહીંયા જે જમણી બાજુએ ઉપર કોર્નર ઉપર લોગિનનું બટન જોવા મળશે। તો આ લોગિનના બટન ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું અહીંયા લોગિનના બટન ઉપર ક્લિક કરી દઉં છું જે ક્લિક કરતાં આ પ્રમાણેની સ્ક્રીન તમને જોવા મળી જશે। જો તમે પહેલેથી રજિસ્ટર્ડ હોય તો તમારે તમારું યુઝરનેમ અહીંયા ટાઈપ કરી લેવાનું છે, ત્યાર પછી તમારો પાસવર્ડ ટાઈપ કરી લેવાનો છે અને ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળે છે તે બાજુના બોક્સમાં ટાઈપ કરી અને લોગિન બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। પણ જો તમે નવા યુઝર હોય તો તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું તેની માહિતી આપણે મેળવીશું। તો તેના માટે આપણે અહીંયા રજિસ્ટર યુઝર નામનો એક ઓપ્શન છે, તો તે ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈશું। તો ચાલો હું અહીંયા રજિસ્ટર યુઝર ઉપર ક્લિક કરી દઉં છું। તો રજિસ્ટર યુઝર ઉપર ક્લિક કરતાની સાથે યુઝર રજિસ્ટ્રેશનનું આ પ્રમાણેનું એક ફોર્મ ખુલી જશે। તો આમાં તમામ વિગતો ભરી અને ત્યાર પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે। તો ચાલો આપણે જોઈએ કે આમાં શું શું વિગતો ભરવાની આવે છે। તો મિત્રો, સૌ પ્રથમ તમારે આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરી લેવાનું રહેશે, ત્યાર પછી તમારું ઈમેલ એડ્રેસ ટાઈપ કરી લેવાનું રહેશે। તો મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આ મોબાઈલ નંબર અને ઈમેલ એડ્રેસ છે તે તમારું અગાઉ IRCTCની સાઇટ ઉપર કે એપ્લિકેશન ઉપર રજિસ્ટર થયેલું હોવું જોઈએ નહીં। જો રજિસ્ટર થયેલું હશે તો તે એક્સેપ્ટ કરશે નહીં। તો મિત્રો, તમારે તે સિવાયનો જે નવો મોબાઈલ નંબર હોય તે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી આપવાનું રહેશે। ત્યાર પછી આવે છે યુઝરનેમ। તો અહીંયા આપણે જે યુઝરનેમ રાખવા માગતા હોઈએ તે યુઝરનેમ ટાઈપ કરી લેવાનું રહેશે। દાખલા તરીકે આપણે અહીંયા યુઝરનેમ તરીકે ABCD રાખવા માગીએ છીએ, ABCD123, તો તે પ્રમાણે આપણું યુઝરનેમ અહીંયા ટાઈપ કરી લેવાનું રહેશે અને ત્યારબાદ અહીંયા તમારે તમારો પાસવર્ડ સેટ કરી લેવાનો રહેશે। તો તમે જે પાસવર્ડ અહીંયા ટાઈપ કરો તે જ પાસવર્ડ અહીંયા નીચે કન્ફર્મ ન્યૂ પાસવર્ડના બોક્સમાં ટાઈપ કરવાનો રહેશે। ત્યાર પછી તમારું ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમની વિગતો દાખલ કરવાની રહેશે। તો તમારું નામ લખવાનું છે, ત્યાર પછી તમારા પિતાનું નામ લખવાનું છે અને ત્યાર પછી તમારી સરનેમ એટલે કે અટક લખી લેવાની રહેશે।
ત્યાર પછી આ બોક્સમાં તમારી જે જન્મ તારીખ હોય તે ટાઈપ કરવાની છે, અથવા તો મિત્રો અહીંયા તમને જે કેલેન્ડરનો સિમ્બોલ જોવા મળશે ત્યાંથી તમે સિલેક્ટ પણ કરી શકશો। ત્યાર પછી છે જે ચેકમાર્ક છે કે એમ એટલે મેલ, એફ એટલે ફિમેલ અને ટી એટલે ટ્રાન્સજેન્ડર, તો તમારે જે લાગુ પડતું હોય તેની સામેના ચેકબોક્સમાં ચેકમાર્ક કરી લેવાનું રહેશે। ત્યાર પછીનો ઓપ્શન છે નેશનાલિટી, તો અહીંયા ડ્રોપડાઉનમાંથી નેશનાલિટી સિલેક્ટ કરી લેવાની રહેશે। ત્યાર પછી મિત્રો તમારા એકાઉન્ટને રિકવર કરવા માટે અહીંયા તમને સિક્યુરિટી ક્વેશ્ચન જોવા મળશે, તો આમાંથી તમે જે પ્રશ્ન રાખવા માગતા હોય તે પ્રશ્ન તમારે સિલેક્ટ કરી લેવાનો છે અને તે પ્રશ્નનો તમારે જે જવાબ રાખવાનો હોય તે જવાબ અહીંયા ટાઈપ કરી દેવાનો રહેશે। તો આ સિક્યુરિટી ક્વેશ્ચનની મદદથી જો તમે તમારું યુઝરનેમ અને પાસવર્ડ ભૂલી જાઓ છો તો તમે તેને રિકવર કરી શકો છો। ત્યાર પછી ઓક્યુપેશન છે, તો આ એક ઓપ્શનલ છે અને ત્યાર પછી મેરિટલ સ્ટેટસ છે, તો મેરિટલ સ્ટેટસમાં પણ અહીંયા ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરવાનું રહેશે મેરિડ અનમેરિડ, અને આ તમામ વિગતો દાખલ કરી લીધા પછી આપણે અહીંયા નીચે જે લાલ કલરનું નેક્સ્ટનું બટન જોવા મળે છે તે બટન ઉપર આપણે ક્લિક કરી દઈશું। તો ચાલો હું આ તમામ વિગતો ભરી લઉં, ત્યાર પછી આપણે આગળની વિગતો જોઈશું। તો મિત્રો મેં અહીંયા તમામ વિગતો દાખલ કરી લીધી છે, હવે હું અહીંયા નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશ। આ ઉપરાંત મિત્રો તમને જણાવવાનું કે આપણે જે મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને યુઝરનેમ જે દાખલ કરીશું ત્યારે આપણને મેસેજ જોવા મળશે કે તે અવેલેબલ છે કે નહીં, જો અવેલેબલ હશે તો તે લખીને આવશે કે અવેલેબલ, નહીંતર તમને બીજું ટાઈપ કરવા માટે કહેવામાં આવશે। તો હવે હું નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઉં છું। તો મિત્રો નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરતાની સાથે આ પ્રમાણે આપણું જે એડ્રેસ દાખલ કરવા માટેનું બીજું એક ફોર્મ આવી જશે, તો અહીંયા આપણે આપણું જે રેસિડેન્ટ એડ્રેસ હોય તે ટાઈપ કરી લેવાનું રહેશે। તો ચાલો હું આ એડ્રેસ ટાઈપ કરી લઉં અને ત્યાર પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરી દઈશું। આ ઉપરાંત મિત્રો તમને અહીંયા કોપી રેસિડન્ટ એડ્રેસ ટુ ઓફિસ એડ્રેસનો એક ઓપ્શન જોવા મળે છે, તો જો તમારું બંને એડ્રેસ એક હોય તો અહીંયા ચેકમાર્ક કરી લેવાનું રહેશે, નહીંતર તમારે અલગથી તે એડ્રેસ ટાઈપ કરવાનું રહેશે। તો આ નેક્સ્ટ આપશો રેસિડન્ટ એડ્રેસમાં એટલે તમારે ઓફિસ એડ્રેસ ટાઈપ કરવાનું આવશે, પણ જો તમે ચેકમાર્ક કરેલું હશે તો તે ઓફિસ એડ્રેસ ટાઈપ કરવાનું નહીં આવે અને તેની જગ્યાએ નીચે ડાયરેક્ટ રજિસ્ટરનો ઓપ્શન આવી જશે। તો મિત્રો મેં અહીંયા રેસિડન્ટ એડ્રેસની તમામ વિગતો દાખલ કરી લીધી છે, હવે હું અહીંયા રજિસ્ટર બટન ઉપર ક્લિક કરી દઈશ, તો તમને આ પ્રમાણેનો એક મેસેજ જોવા મળી જશે, કોંગ્રેચ્યુલેશન યોર યુઝર, પછી અહીંયા આપણું યુઝર આઈડી લખેલું હશે, રજિસ્ટર્ડ સક્સેસફુલી, વેરીફાઈ યોર મોબાઈલ નંબર એન્ડ ઇમેઇલ એડ્રેસ ટુ એન્જોય અવર સર્વિસ, પ્લીઝ લોગ ઇન ટુ વેરીફાઈ યોર અકાઉન્ટ। તો આ પ્રમાણે મિત્રો IRCTCની એપ્લિકેશન ઉપર આટલી વિગતો દાખલ કરી અને તમે રજિસ્ટર્ડ કરી શકો છો, અને ત્યાર પછી તમે કોઈ પણ જગ્યાએ તમારે રેલવે દ્વારા જવું હોય તો તેના માટેની ટ્રેનની ટિકિટ તમે બુક કરી શકો છો। તો મિત્રો આશા રાખું કે IRCTCની એપ્લિકેશન ઉપર રજિસ્ટર કઈ રીતે કરવું તેના વિશેની સંપૂર્ણ માહિતી તમને ખ્યાલ આવી ગયો હશે। આ ઉપરાંત મિત્રો જમીન રેકર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ અને બીજી ઘણી બધી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો, સાથોસાથ આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમે અહીંયા ટેલિગ્રામ ચેનલની લિંક પણ જોઈ શકો છો, અથવા તો તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રિક ગુજરાતી સર્ચ કરશો તો આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ તમને જોવા મળી જશે। તો જો તમને ઉપયોગી લાગે તો તમે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો અને જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં, જય હિન્દ, વંદે માતરમ।